माशाल्लाह ला हौला वला कुव्वता इल्ला बिल्लाहिल अलियल अजीम हसबुनल्लाहु व नइमल वकील नइमल मौला व नइमन नसीर अऊदु बिल्लाहि मिनश शैतानिर रजीम बिस्मिल्लाहिर रहमानिर रहीम अल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन वस्सलातु वस्सलाम अला अशरफिल अंबियाए वल मुरसलीन नबीना हबीबना व शफील मुज़नबीन व रहमतुलिल आलमीन बिल कासिम मुहम्मद अल्लाहुम्मा सल्ली अला मुहम्मद व आले मुहम्मद वज्जिल फरजहुम फरजना पे रब्बिश्रहली सदरी व यस्सिरली अमरी वहलुल उक़दतम मिन लिसानी यफ़क़हू क़ौली अल्लाहुम्मा कुल्ले वलीयकल हुज्जत इब्निल हसन सलवातुका अलैहि व अला आबा फी हाज़िहि साते व फी कुल्ले सा वलियं व हाफिज़ं व काइदं व नासिरा व दलीलं व ऐना हत्ता तुस्किनहू अर्ज़का तौआ व तुमत्तिअहू फीहा तवीला अल्लाहुम्मा सल्लि अला अले मोहम्मद वज्जिल फरजहुम फरजना बिहिम व अला अहले बैतिहि तय्यिबीन अत्ताहिरीन अलमासूमीन अलमज़लूमीन व लानतुल्लाहि अला आदाइहिम अजमईन अम्मा बादु फ़क़द क़ाला अल्लाहु तबारक व तआला फ़ी किताबिहिल मजीद व फ़ुरक़ानिल हमीद व क़ौलहुल हक़ बिस्मिल्लाहिर रहमानिर रहीम क़ाला रसूलुल्लाहि सल्लल्लाहु अलैहि वसल्लम या अली अंत व शियतुकहुमुल फ़ाइज़ून अल्लाह मासवले अला मोहम्मद व आले मोहम्मद वज्जिल फरजहुम फरजना बिहिम। शुरू करूँ छूँ अल्लाह नाम थी जे रहमान रहीम छे अज़ादारा ने मज़लूम करबला। सलामुन अलैकुम व रहमतुल्लाहि व बरकातुहु। सर्वे वखाण परवरदिगार आलम निजात माठे मखसूस छे जे कायनात नो खालिक छे कायनात नो मालिक छे जे कायनात नो राजिक छे जे कदीमुल एहसान छे जेना एहसान मुसलसल आपड़ा पर नाजिल थाय छे अने जेना फजलो करम अने जेनी तौफीक वडे आओ आपणे आपणी मजलिसनी शरूआत करिए कि जेमां परवरदिगार आलमनो खरेखर आ फजल छे एहसान छे कि एणे रहमतुल आलमीन हज़रत मोहम्मद मुस्तफा सल्लल्लाहु अलैहि वसल्लम मोहम्मद वाले मोहम्मद वज्जिल फरजहु फरजना बिहिम मैंने रहमत बनावी ने अपनी तरफ मोकलिया अने आज रहमतुल आलमीन पैगम्बर खुदा सल्लल्लाहु अलैहि वसल्लम इरशाद फरमावे छे हदीस में के ए अली तमे अने तमारा शियाज कामयाब थया। ए अली तमे अने तमारा शियाज कामयाब छे तो अज़ाने गिरामी शियाओं की कामयाबी खरेखर अहले बैत अलैहिस्सलाम की मोहब्बत अने एनी विलायत छे अने आ अहले बैत अलैहिस्सलाम की जे मोहब्बत छे ए आपड़ा पर वाजिब छे। सूरे शूरा आयत नंबर 23 में आपणे शू पढ़िए छे बिस्मिल्लाहिर रहमानिर रहीम कुल्ला असअलुकुम अलैहि अजरन इल्लल मवद्दता फिल कुरबा। અને અહીં પૈગંબરે ખુદા સલ્લલ્લાહુ અલૈહી વસલ્લમે આપણને ફરમાયું હતું કે હું તમારેથી રિસાલતનો કોઈ અજર નથી ચાહતો પણ સિવાય એ કે મારી કરાબતદારો સરતે મારી અહલે બૈત અલૈહિસ્સલામ સાથે મોહબ્બત કરો। તે વખતે જ્યારે લોકોએ મહેનતણું દેવાનું વિચાર્યું રિસાલતનો અજર દેવાનું વિચાર્યું ત્યારે અલ્લાહના રસૂલ સલ્લલ્લાહુ અલૈહી વસલ્લમે કહી દીધું હતું કે મને કોઈ રિસાલતનો અજર નથી જોતો પણ તમે મારી અહલે બૈત અલૈહિસ્સલામ સાથે મોહબ્બત કરો કરાબતદારો સાથે મોહબ્બત કરો। તો આ મોહબ્બત ખરેખર આપણા પર વાજિબ છે અને આ આયતમાં રસૂલે ઇસ્લામ સલ્લલ્લાહુ અલૈહી વસલ્લમે આપણને તાકીદ કરી છે કે તમે લોકો મારી ઇત્રતથી મારી અહલે બૈતથી મોહબ્બત કરો। કાલે આપણે જાણ્યું હતું કે અહલે બૈત અલૈહિસ્સલામની મોહબ્બત આખરતની મંઝિલોમાં બી કામ આવશે દુનિયામાં પણ કામ આવશે અને અઝાને ગિરામી આ અહલે બૈત અલૈહિસ્સલામની મોહબ્બત રાખવાના ઘણા બધા ફાયદા છે જેમ કે રસૂલ ઇસ્લામ સલ્લલ્લાહુ અલૈહી વસલ્લમે આ આયતની તફસીરમાં ફરમાવ્યું છે કે જે કોઈ મોહમ્મદ ઓ આલે મોહમ્મદની મોહબ્બત પર મરી જશે તે શહીદની મોત મરશે। પછી આપે ફરમાવ્યું કે જે આલે મોહમ્મદ અલૈહિસ્સલામની મોત એની મોહબ્બતમાં મરી જશે એટલે કે એના દિલમાં અહલે બૈતની મોહબ્બત હશે તો જ્યારે એ મરી જશે તો મગફૂર મળશે। મગફૂર એટલે કે જેની તોબા અલ્લાહે કબૂલ કરી લીધી હોય જેના ગુના અલ્લાહે માફ કરી
છોડી દીધા હોય. અને પછી રસૂલ ઇસ્લામ સલ્લલ્લાહુ અલૈહી વસલ્લમ ફરમાવે છે કે જો આલે મોહમ્મદની મોહબ્બત પર કોઈ મરશે તો જાણે એવું છે કે એ કામિલે ઈમાન, એટલે કે મુકમ્મલ ઈમાન સાથે આ દુનિયાથી ગયો છે. અને જ્યારે એ દુનિયાથી જાશે ઇન્સાન કે જેના દિલમાં એટલે બૈત અલે મુસલામની મોહબ્બત છે, તો મલેકુલ મોત પણ એને જન્નતની ખુશખબરી આપશે. તો અઝાને ગ્રામી, જે આલે મોહમ્મદની દુશ્મની રાખે છે, અગર એની દુશ્મની પર મરશે તો એ કાફિર મરશે. આ રસૂલ ઇસ્લામ સલ્લલ્લાહુ અલૈહી વસલ્લમની હદીસ જે છે એ આપણને ખરેખર ઘણું બધું કહી જાય છે કે અગર અહલે બૈત અલે મુસલામની દિલમાં મોહબ્બત છે તો આપણા આમાલ કબૂલ છે, આપણી ઇબાદત કબૂલ છે, આપણી દુનિયા અને આખરત બંને કામયાબ છે. સલવાત અલ્લાહુમ્મા સલ્લે અલા મોહમ્મદ વ આલે મોહમ્મદ વજ્જિલ ફરજહુ ફર. પણ એ જ અહલે બૈત અલે મુસલામ ચાહે છે કે આપણે હકીકી શિયા બને, કેમકે શિયા કામયાબ છે તો પણ હકીકી શિયા આપણે બનવાની કોશિશ કરવી જોઈએ. જ્યાં ફઝાઇલુ શિયા ઘણા બધા છે, ફઝીલત ઘણી બધી છે, ત્યાં સિફતુ શિયા આપણે કાલે સાંભળી હતી. એમાંથી એક સિફત આપણે સાંભળી હતી કે પાંચમા ઇમામ અલી સલામ ફરમાયું કે મારા શિયાને ઓળખવું હોય તો એ લોકો નમાઝની પાબંદી કરતા હશે. અને પછી છઠ્ઠા ઇમામ અલી સલામને પણ સવાલ પૂછવામાં આવ્યો હતો કે શિયાની ઓળખાણ શું છે, શિયાની ઓળખ શું છે. તો છઠ્ઠા ઇમામ ઇમામે જાફરે સાદિક અલી સલામ અલ્લાહુમ્મા સલ્લે અલા મોહમ્મદ વ આલે મોહમ્મદ વજ્જિલ ફરજહુ યા અલી યા અલી યા અલી અલ્લાહુમ્મા સલ્લે અલા મોહમ્મદ વ આલે મોહમ્મદ વજ્જિલ ફરજહુ ફરજના ફહીમ જઝાકલ્લા. તો અઝાને ગ્રામી, છઠ્ઠા ઇમામ અલી સલામને જ્યારે પૂછવામાં આવ્યું કે શિયાની ઓળખાણ શું છે, જ્યારે છઠ્ઠા ઇમામ અલી સલામ ફરમાવે છે કે અગર તમને અમારા શિયાને ઓળખવા છે તો પછી અવકાતે નમાઝ એટલે કે નમાઝની સમયની પાબંદીના કસોટી પર કસી જુઓ. જો પંચગાના નમાઝને વક્તની પાબંદી સાથે અદા કરે છે તો એ અમારા શિયા છે, વરના એ અમારા શિયા નથી. એટલે છઠ્ઠા ઇમામ અલી સલામે કહી દીધું કે અવલે વક્ત જે છે જે મુસલ્લા પર આવે છે એ અમારા હકીકી શિયા છે. તો અઝાને ગિરામી, આપણે અલ્લાહ સુબાનહુ તઆલાનો શુક્ર મજલિસમાં આગાઝમાં ઇબ્તદાઈ મજલિસમાં અદા કર્યો કે પરવરદિગારે આ આલમે ઘણી બધી નહેમત જે છે આપણા પર વરસાવી છે, કદીમુલ અહેસાન છે, એટલી બધી નહેમતો આપી છે. તો આપણે વિચાર કરીએ, શું આપણે અલ્લાહની નહેમતોને ગણી શકીએ છે? તો આપણે જવાબ આપશું કે ના, અમે અલ્લાહની નહેમતોને ક્યારે પણ ગણી શકશું નહીં. સવારે ગણવા બી બેસી જશું તો રાત થઈ જશે, પણ અલ્લાહની નહેમતો કોઈ દિવસ ગણી શકાશે નહીં, ના એનો શુમાર થશે. તો હવે એક સવાલ એવો છે કે શું ખુદાની તે નહેમતો કે જેનો શુમાર, જેની ગણતરી કરવી અશક્ય છે, શું એનો શુક્ર શક્ય છે? શું આપણે પરવરદિગારનો હકીકી શુક્ર અદા કરી શકીએ છે? તો મદરેસે સુકેનાનો ભાગ જે છે એ એક છે, અને આ ભાગ નવમો છે. આ મદરેસા સુકેનાનો ભાગ નવમો, એના પાના નંબર એક પર આ સવાલનો જવાબ આપેલો છે. અને જવાબ એમ આપેલો છે કે ખુદાની બધી જ નહેમતો, હાલાકી આપણે ગણી નથી શકતા, પણ શુક્ર અદા કરવાનો એક જ તરીકો મૌલાએ કાયનાત હઝરત અલી ઇબ્ન અબી તાલિબ અલી સલામ અલ્લાહુમ્મા મોહમ્મદ વ આલે મોહમ્મદ વજ્જિલ ફરજના બે. મૌલાએ કાયનાતે એક રસ્તો બતાવ્યો છે. મૌલાલી ફરમાવે છે કે ખુદાની આપેલી નહેમતોનો શુક્ર અગર અદા કરવો છે તો પાંચ વખતની નમાઝ પાબંદીએ વક્ત સાથે પઢો. પાંચે નમાઝ તમે પાબંદીએ વક્ત સાથે પઢો એટલે અવ્વલે વખત નમાઝ પઢો તો જાણે તમે અલ્લાહે આપેલી ઘણી બધી બધી જ નહેમતો કે જેને ગણી શકાતું નથી પણ એને શુક્ર અદા તમે કર્યો કહેવાશે જ્યારે તમે અવ્વલે વખત નમાઝ પઢશો. ત્રીજો પ્રશ્ન જે છે એ પૂછવામાં આવે કે શું ઝુલમથી બચવાનો કોઈ રસ્તો છે? કેમકે આજ આપણે જોઈએ છીએ કે દુનિયામાં આટલું બધું ઝુલમો જોર વધી ગયું છે કે ડગલે ને પગલે બધી જગ્યાએ ઝુલમ દેખાય છે. તો આ ઝુલમથી બચવા માટે શું કરવું જોઈએ? ત્યારે એમના પણ એ જ રસ્તો બતાવ્યો કે ઝાલિમના ઝુલમથી બચવાનો રસ્તો મૌલાએ કાયનાતે ફરમાયો કે પરવરદિગારે આલમની નહેમતોનો સહી ઉપયોગ તમે કરો. જે અલ્લાએ નહેમત આપી છે એનો સહી ઉપયોગ કરો. દાખલા તરીકે આંખ આપી છે તો તમે એનેથી હલાલ જુઓ, હરામ જુઓ નહીં. જે કોઈ અલ્લાહે નહેમતો આપી છે, જબાન છે તો જબાનથી ગીબતો ન કરો, જબાનથી ખોટું ન બોલો. આ અલ્લાહની નહેમત છે તો એનો સહી ઇસ્તેમાલ કરો. આપણે શિયાની સિફતમાં જાણ્યું કે એની જીભથી હંમેશા કુરાન
ની તિલાવત થતી હશે, ઝિક્રે ખુદા થતું હશે. અને બીજું કીધું કે અગર તમને તમામ જુલમથી બચવું છે તો તમે અવ્વલે વક્ત નમાઝ પઢો, વક્તની પાબંદી સાથે તમે નમાઝ અદા કરો. તો આ બંને વસ્તુથી આપણને ખબર પડે છે કે જે અવ્વલે વક્ત નમાઝ પઢશે એ ખરેખર અલ્લાહનો શુક્ર અદા કર્યો કહેવાશે અને એ જુલમથી બચી જશે. તો અઝાને ગિરામી, આપણને કેમ ખબર પડે કે આપણી નમાઝ કબૂલ થાય છે કે નથી થતી? તો કુરાને મજીદમાંનો જવાબ છે, સૂરે અનકબૂતમાં, ઇન્ન સલાત તન્હા અનિલ ફાહશાય વલ મુનકર, બેશક નમાઝ આપણને બુરાઈ ફહેશ વાતોથી અને ખરાબીઓથી બચાવી લે છે, આપણને રોકી લે છે. એટલે આપણે બહુ જરૂરી છે અઝાને ગિરામી કે અગર આપણે નમાઝ પઢીએ છીએ તો સાથે સાથે એ પણ આપણે જોતા જઈએ કે ક્યાંક એવું તો નથી કે નમાઝ બી પઢીએ છીએ અને ગુના બી કરીએ છીએ. નમાઝ કબૂલ થઈ કેમ ખબર પડે? એક માણસ આવ્યો છઠ્ઠા ઇમામ, ઇમામે જાફરે સાદિક અલૈહિસ્સલામ, અલ્લાહુમ્મા સલ્લી અલા મુહમ્મદ વાલે મુહમ્મદ વજ્જલ યા અલી, અલ્લાહુમ્મા સલ્લી અલા મુહમ્મદ વાલે મુહમ્મદ વજ્જલ ફરજહુ ફરજના પે. છઠ્ઠા ઇમામ અલૈહિસ્સલામને કોઈ સવાલ કર્યો કે અમને કેમ ખબર પડે કે અમારી નમાઝ કબૂલ થાય છે કે નથી થતી? ત્યારે છઠ્ઠા ઇમામ અલૈહિસ્સલામ કીધું કે અગર તમારે જોવું છે કે તમારી નમાઝ કબૂલ થાય છે કે નથી થતી તો તમે જુઓ કે નમાઝ કર્યા બાદ નમાઝ તમારી તમને ગુનાહોથી બચાવે છે. દાખલા તરીકે સવારે નમાઝ પઢી લીધી, હવે ઝોહર અસરનો સમય આવે એ પહેલાં તમે જુઓ કે તમે સવારે નમાઝ પઢી લીધી પછી ઝોહર અસર નમાઝ સુધી તમે કોઈ ગુનાહથી બચ્યા? તમને ખ્યાલ આવી ગયો કે આ ગુનાહ છે, આ ગીબત છે, આ ખોટું બોલવું છે, આ જેટલી બુરાઈઓ છે, અગર તમે એ બુરાઈ ફહેશ વાતોથી દૂર રહો છો તો પછી એ સવારની નમાઝ તમારી કબૂલ છે. ઝોહર અસરની નમાઝ પઢો, પછી તમે મગરીબ ઈશા સુધી જુઓ કે અગર તમારી સામે ગુનાહ આવે છે તો તમે ગુનાહ કરી બેસો છો કે ગુનાહથી બચો છો. અગર તમે જે છે એ નમાઝ તમારી તમારા ગુનાહોથી તમને બચાવે છે તો તમારી નમાઝ કબૂલ છે. પણ અઝાને ગિરામી, આપણે કોઈ દિવસ જલ્દબાજી ન કરવી જોઈએ. આપણે હંમેશા સબ્રથી કામ લેવું જોઈએ અને ધીરે ધીરે ઇસ્તેકામત સાથે આ આપણી સુધારણા તરફ આગળ વધવું જોઈએ. જેમ કે આપણે કિસ્સો જોઈએ કે એક માણસ અંસારી નોજવાન હતો અને રસૂલ ઇસ્લામ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ સાથે જમાત નમાઝ પઢતો હતો અને સાથે સાથે બુરાઈ બી કરતો હતો, ગુનાહના કામ પણ કરતો હતો. એક દિવસ લોકો આવ્યા અને આવીને રસૂલ ઇસ્લામ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમને કહેવા માંડ્યા કે તમે જે છે એ કહો છો કે નમાઝ બુરાઈથી બચાવે છે, નમાઝ સિરાતે મુસ્તકીમ તરફ લઈ જાય છે, એ રાહે રાસ્ત તરફ ઇન્સાનની હિદાયત કરે છે, તો પછી આ માણસ જે છે, નવજવાન જે છે, એ તો ગુનાહ બી કરે છે અને તમારી સાથે સાથે જમાત નમાઝ બી પડે છે, તો એમ કેમ? ત્યારે રસૂલ ઇસ્લામ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ કીધું કે તમે સબ્ર કરો, થોડા દિવસ તમે રાહ જો અને જો ઇન્શાલ્લાહ બહુ જલ્દી પોતાના બધા ગુનાહોને છોડી દેશે. તો જ્યારે આપણે જે છે એ ધીરે ધીરે એવી રીતે નમાઝ પઢશું કે હર નમાઝ પછી આપણે ચેક કરતા જઈશું કે હવે હું કેટલા ગુનાહથી બચી રહી છું, તો એવી જ રીતે આ માણસ જે છે થોડા જ દિવસો પછી એ નોજવાન પર બધા લોકો જે છે નજર કરી હોય છે, એ જોવે છે કે એ નોજવાન થોડાક જ દિવસમાં બધા જ ગુનાહ છોડી દે છે, બલકે બધા ગુનાહોથી તોબા કરી લે છે અને પાક અને સાફ થઈ જાય છે. તો રસૂલે ઇસ્લામ એ લોકોને કીધું હોય છે કે તમે થોડા દિવસ વાટજો, ઇન્શાલ્લાહ એની નમાઝ એને ગુનાહોથી બચાવી લેશે. અને એવું જ થયું કે થોડા દિવસ રસૂલે ઇસ્લામ સાથે પાબંદીથી જ્યારે એણે નમાઝ પઢી તો એ નમાઝ પછી જે છે એ પોતે જે છે એ ગુનાહથી બચવા પણ માંડ્યો, ગુનાહ છોડી બી દીધા, તોબા કરી લીધી. એટલે થોડોક સમય લાગશે આપણને, પણ આપણે ચેક કરતા રહેવું પડશે કે શું આપણી નમાઝો આપણને ગુનાહથી જે છે એ બચાવે છે કે નથી બચાવતી, આ આપણે ચેક કરવું પડશે. અને ક્યારે પણ આપણે કોઈ પણ નમાઝ કઝા ન કરવી જોઈએ, કેમ કે ઇન્સાન જ્યારે નમાઝ કઝા કરે છે યા નમાઝ મોડેથી પડે છે તો શું થાય છે, દરઅસલ એના પર શૈતાન હાવી થઈ જાય છે. આ જ કિતાબમાં એક રિવાયત મળે છે કે એક સ્ત્રી હતી કે જેણે ગુનાહનું કામ કર્યું અને એવું હરામ ગુનાહનું કામ કર્યું કે એના સબબથી પોતે જે છે એક બચ્ચાને જન્મે છે. એવું આવું હરામ ને ગુનાહ કાર્ય કર્યું એણે કે એક બચ્ચાની પેદાઇશ થઈ. હવે એ જમાનાને શું જવાબ આપે? આ ગુનાહનું કામ થયું છે ને એની પર બી આ જે છે દુનિયામાં જે છે એક બાળક આવી ગયું, હવે એ લોકોને શું જવાબ આપે? તો એ સ્ત્રીએ એ જે નાજાયસ રીતે બાળક પેદા થયું હતું એ બાળકને લઈ અને સુરકામાં નાખી દીધું અને એ સુરકો લઈને બજારમાં વેચી દીધું. હવે આવું ગુનાહ કર્યું
અને આવા ગુનાહ કર્યા બાદ એ જમાનાના માસૂમ પાસે પહોંચી અને એમને જે છે એ જઈને પોતાનું આખી વાત કરી કે આવી રીતે મારેથી ભૂલથી એક ગુનાહ થઈ ગયો અને એ ગુનાના સ્વરૂપે જે છે એક નાજાયઝ બાળક પેદા થઈ ગયું, મેં એને સુરકામાં નાખીને આવી રીતે વેચી બી દીધું. તો માસૂમને એણે સવાલ કર્યો કે આવું ખરાબ કાર્ય, આવો ગુનાહ મારેથી શા માટે થયો હશે? ત્યારે માસૂમે કીધું કે તારેથી એક વખતની નમાઝ કઝા થઈ હતી, એના પરિણામ સ્વરૂપે શૈતાન તારા પર હાવી થઈ ગયો અને શૈતાન તને ગુનાહ તરફ લઈ ગયો. પહેલે તે ગુનાહ કર્યા અને પછી બીજા ગુનાહ કર્યા અને પછી તું ધીરે ધીરે ગુનાહ કરવા માંડી. એટલે જ અઝાને ગ્રામી પાંચવા ઇમામ ઇમામે મોહમ્મદ બાકીર અલે સલામ અલ્લાહુમ્મા સલ્લે અલા મોહમ્મદ વાલે મોહમ્મદ વજ્જિલ ફરજહુ ફરજના બે. ઇમામ ફરમાવે છે કે અગર કોઈ અવલે વખત નમાઝ પડે છે અને અગર નમાઝને પાબંદી સાથે અદા કરે છે તો શૈતાન એનાથી ડરે છે. આપણે એમ કહીએ છીએ ને, મને તો શૈતાને બહેકાવી દીધી, મને તો શૈતાને બહેકાવી દીધી. આપણે બધું જે છે એ ગુનાહ કરી લઈએ અને પછી આપણે શું કહીએ કે મને તો શૈતાને બહેકાવી દીધી. પણ પાંચમા ઇમામ કહે છે અગર તમે અવલે વખત નમાઝ પડો છો, પાબંદી સાથે નમાઝ પડો છો, તો શૈતાન તમારાથી ડરશે. અને અગર તમે નમાઝને ઝાયા કરી દો છો, નમાઝ જેટલું જેટલું મોડેથી પડો છો અને બલકે નમાઝને કઝા કરી દો છો, તો શૈતાન તમારા પર હાવી થઈ જાય છે. આ સ્ત્રીએ કેટલો મોટો ગુનાહ કર્યો હતો, વિચાર તો કરીએ આપણે કે આવો ગુનાહ કે એનાથી જે છે એ આટલું હરામ કાર્ય થઈ ગયું. અને એનું કારણ શું હતું? એક વખતની નમાઝ કઝા કરવાનું જે છે એ કરી હતી, એના કારણે આ થયું. તો આપણે વિચાર કરીએ અગર આપણે નમાઝો કઝા કરશું તો કેટલા બધા ગુનાહ જે છે એ આપણેથી સર્જત થઈ જશે. અને અગર આપણે અવલે વખત નમાઝ પડીએ છીએ તો આ એવી અહેમ નેકી છે કે જે કયામતમાં આપણે ખૂબ જ વધારે કામ આવશે. જમાનો હતો પૈગંબરે ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમનો, એ એમની અમુક પત્નીઓ સાથે હજ પર ગયા હતા. જ્યારે એમની એક પત્ની જે છે જેનું નામ તો રિવાયતમાં નથી મળતું, પણ એમની પત્નીએ હજના દરમિયાન કે જ્યારે એ લોકો હજ કરવા ગયા હતા ત્યારે એક સપનું જોયું. અને સપનામાં પૈગંબરે ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની એ પત્નીએ એવું સ્વપ્નું જોયું કે કયામતનું મેદાન બરપા થઈ ગયું છે અને કયામત જાણે આવી ગઈ છે. અને એમણે જોયું કે એક ઔરત છે, એક સ્ત્રી છે કે જેના આમાલ એ જમાનામાં જે ઓહદનો પહાડ હતો એ ઓહદના પહાડથી બી ભારી છે. એટલે પૈગંબરે ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની આ પત્નીએ આગળ વધીને પૂછ્યું કયામતના મેદાનમાં કે આ કઈ સ્ત્રી છે કે જેના આમાલ આટલા વજની છે, આટલા ભારી છે કે આ ઓહદના પહાડ કરતા એ આટલા બધા ભારી છે, તો આ સ્ત્રી કોણ છે? એને કહેવામાં આવ્યું કે આ સ્ત્રીનું નામ ઝાફેરા છે. આ ઝાફેરા છે કે જેના આમાલ આટલા બધા ભારી છે અને બહુ વજની છે. હવે એનું સપનું તૂટી ગયું. સવારે ઉઠીને પૈગંબરે ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમને કહ્યું કે મેં આવી રીતે સપનું જોયું છે. પૈગંબરે કીધું કે આપણે એલાન કરીએ કે ઝાફેરા કોણ છે. અને પછી સવારે જે છે આ લોકો એલાન કર્યું કે તમારામાંથી કોઈ સ્ત્રીનું નામ ઝાફેરા છે? તો એક ઔરત, એક સ્ત્રી આવી, એણે કીધું કે હું રદિયાએ અંસારીની દીકરી છું, મારું નામ ઝાફેરા છે. અલ્લાહના રસૂલ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ, આપે મને શા માટે બોલાવી? અલ્લાહના રસૂલ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ કહે છે કે આ હજના દિવસો ચાલી રહ્યા છે, હજના અરકાન ચાલે છે, એટલે તમે પહેલાં હજના અરકાન પૂરા કરો. પણ મારી પત્નીએ એક સપનું જોયું છે કે તમારા નેક અમલ ઓહદના પહાડ કરતાં વધારે ભારી અને વજની હતા, એના વિશે અમારે જાણવું છે. પણ એના માટે આપણે બધાને બોલાવીશું, તમે પહેલાં હજના અરકાન પૂરા કરો અને પછી આપણે જે છે એ બધાને બોલાવશું અને તમે તમારી નેકીને બયાન કરજો લોકો સામે. જો અલ્લાહના રસૂલ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ તો શહેરે ઇલ્મ છે, એ બધું જ જાણતા હોય છે, પણ આ બધી રિવાયત આપણા સુધી પહોંચવાની હોય છે. એટલે આવો બનાવ આપણા સામે પેશ કરવામાં આવે છે. અને અઝીઝો, જ્યારે આ હજના અરકાન પૂરા થઈ ગયા તો અલ્લાહના રસૂલ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ હજમાં જેટલા લોકો સામેલ હતા એ બધાને મેદાનમાં જમા કરે છે. અને આ રદિયા અંસારીની જે દીકરી હતી ઝાફેરા, એને પણ બોલાવે છે. હવે અલ્લાહના રસૂલ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ પૂછી રહ્યા છે કે અમને જાણવું છે કે તમારી કઈ નેકી એવી છે કે જેના કારણે કયામતના દિવસે તમારા જે બધા આમાલ હશે એ ઓહદનો પહાડ એ વખતે બહુ જ વધારે વજની હતો, બહુ ભારી હતો, કે આટલા બધા વજની તમારા આમાલ છે. ત્યારે એ ઝાફેરા નામની સ્ત્રી કહે છે કે અલ્લાહના રસૂલ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ, આમ તો હું કાંઈ એવી ખાસ નેકી કરતી નથી, પણ કદાચ ત્રણ અમલ એવા છે મારા
કે જેના કારણે મને આ જે છે એ શરફ મળ્યો હોય અને મારા આમાલ આટલા ભારી ને વજની થયા હોય. કે પહેલું જે છે એ મારી નેકી એ છે કે આજ સુધી મારો એક પણ વાળ કોઈ નામહેરમે જોયો નથી, મારો મકનો કોઈ દિવસ મારા માથા પરથી હલ્યો નથી. આપણામાંથી કેટલા જણા ગેરંટી સાથે કહી શકે છે કે મારો મકનો કોઈ દિવસ મારા માથા પરથી હલ્યો નથી, મારો એક વાળ કોઈ નામહેરમે જોયો નથી? વિચારવા બાબત છે. હિજાબ, આપણે કહીએ છીએ આટલી ગરમી છે આ બધો હિજાબ કરવો, પણ અઝીઝાને ગિરામી, અલ્લાહ સુબહાનહુ તઆલા આપણને મા બાપ કરતાં ક્યાંય ઘણી વધારે મોહબ્બત કરે છે. અગર એણે કોઈ આપણી માટે કોઈ વસ્તુ વાજિબ કરી છે તો એ આપણા જ સારા માટે છે, અને એનો અજર પણ કયામતમાં એટલો મળશે આપણને કે આપણે હેરાન થઈ જશું. અલ્લાહના રસૂલ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની પત્ની સપનું જોઈ રહ્યા આ જે જાફેરા છે એના માટે કે એની નેકીઓ આટલી બધી બલંદ છે, તો એનું પહેલું કારણ શું કીધું કે હિજાબ કરે છે. પણ આજના જમાનામાં ક્યારેક ક્યારેક જે છે આપણો હિજાબ એવો થઈ ગયો છે જાને ગિરામી કે આપણે પરફેક્ટ હિજાબ કરીએ છીએ કે નહીં આપણે પોતે ચકાસવું પડશે. જેમ કે હું જોઉં કે મેં અત્યારે હિજાબ કર્યો છે, અહીંયા સુધી મારું મોઢું ઢકાયેલું છે અને પછી મેં મોજા ન પહેર્યા હોય, સ્લીપર પહેરીને પગ મારા સરસ દેખાતા હોય, તો શું આ હિજાબ કહેવાશે? આ તો મુકમ્મલ હિજાબ નહીં કહેવાશે. ઉપરથી લઈને નીચે સુધી બધું ઢકાયેલું છે, પણ જો મારા પગ ખુલ્લા હોય, ના મહેરમની નજર મારા પગ પર પડે, તો પછી મારો સાચો હિજાબ ક્યાં છે? અને ક્યાંક અગર હું એમ વિચારું છું કે ના હું તો બહુ સારો હિજાબ કરું, પણ હું આટલો પતલો સ્કાર્ફ પહેરું કે અહીંયાથી મારું બધું ગળું પાછળના વાળ બધું બતાવે છે, એટલો ટૂંકો સ્કાર્ફ હોય કે આ બધું ઢકાતું ન હોય, મારું શરીર વ્યવસ્થિત ઢકાતું ન હોય અઝાને ગ્રામ, તો શું આ હિજાબ પાકો હિજાબ કહેવાશે ખરા? અને આજકાલ અમે જોઈ રહ્યા છીએ કે ક્યારેક ક્યારેક અઝાને ગ્રામે આપણે એમ વિચારીએ છીએ કે ના અમે તો હિજાબ કરીએ છીએ, પણ એટલો ટાઈટ કોટ પહેર્યો હોય કે તમે ચાલો ને તો બકાયદા તમારું આખું જે છે જિસ્મનો શેપ દેખાતો હોય. અઝાને ગ્રામે વિચાર કરીએ આવી રીતે અગર આપણે હિજાબ કરી રહ્યા છીએ, કેમ કે હિજાબની પહેલી શરત જ એ છે કે હિજાબ એવો ઢીલો ઢાલો હોવો જોઈએ કે આપણા જિસ્મનો શેપ ન બતાવવો જોઈએ. આપણો હિજાબનો મતલબ છુપાવવું છે ને આપણે જે છે એ જાહેર કરી રહ્યા છે. હિજાબનો મતલબ પોતાની એવી રીતે તમે છુપાવો અને તમે એવી રીતે હિજાબ કરો કે તમે છુપાઈને નીકળો, તો એના બદલે જે છે આપણે આવા ટાઈટ કોટ નાના સ્કાર્ફ પહેરીને નીકળે છે, તો આપણો હિજાબ સહી હિજાબ ક્યાં કહેવાશે? ક્યારેક આપણો હિજાબ આપણા કોટ આપણા સ્કાર્ફ ટ્રાન્સપરન્ટ એટલા હોય છે કે તડકામાં બકાયદું બધું દેખાતું હોય છે, વાળ ગળું બધું, તો આવા ટ્રાન્સપરન્ટ જે કોટ હોય છે યા આવા ટ્રાન્સપરન્ટ જે સ્કાર્ફ હોય છે આ હકીકી હિજાબ નહીં કહેવાશે. આપણે ખાલી હિજાબના નામ પર લેબલ લગાડી લીધું છે જાને ગ્રામી, પણ આ હકીકી હિજાબ નહીં કહેવાશે. શું આપણે આ હિજાબ સાથે અગર જમાનાના ઇમામ હમના અવાજ આપે તો શું હું આ હિજાબ સાથે, હું જે હિજાબ પહેરું છું એના સાથે અગર હું ઇમામને લબ્બૈક કહેવા જઈ શકું તો ખરો હિજાબ કહેવાશે? તો એટલો હિજાબ અટ્રેક્ટિવ બી ન હોવો જોઈએ, કેમ કે આજકાલ લોકો હિજાબના નામ પર ફેશન વધારે કરે છે. લગ્નના મોકા પર આખો ડાયમંડ ભરેલો હિજાબ હોય છે, ન જોવાવાળા બી હાથે કરીને જોશે. તો આપણો હિજાબનો મતલબ શું છે? આપણે આપણી જાતને છુપાવવાનું છે, પણ આપણે ડાયમંડવાળોને એટલો ભડકો અગર હિજાબ કરીને નીકળે છે, આપણો મેઇન મકસદ શું છે કે લોકો આપણી તરફ અટ્રેક્ટ ન થાય, લોકો આપણને જુએ નહીં, પણ આપણે આવું હિજાબ કરીને જાશું તો ન જોવાવાળા બી આપણને જોશે. તો પહેલી ચીજ આપણે ધ્યાન રાખવાનું છે કે આપણો હિજાબ એવો હોવો જોઈએ કે જે શહેજાદીએ કોનેન કબૂલ કરે. આપણે જ્યારે શહેજાદી પાસે જાશું કયા બાદમાં તો શું મોઢું લઈને જાશું? અને તમને બધાને ખબર જ છે કે જેને શહેજાદીએ કોને ફાતમતુ ઝહરા સલામુલ્લાહ અલૈહા અલ્લાહુમ્મા સલ્લે અલા મદવાલે મહમ્મદ વજ્જિલ ફરજહુ ફરજના બે, એની બિલકુલ કદમોના બાજુમાં એટલે પગની બાજુમાં કદમોના તલે અગર કોઈને ઔરતને જગા જોવે છે તો એના માટે જે છે એ શહેજાદીના પગ પાસે એ જ ઔરત રહી શકશે કે જેનો હિજાબ પરફેક્ટ હશે. આપણે કહીએ ને હું શહેજાદીની કનીઝ છું, તો શહેજાદીની કનીઝ જે છે અગર હું પોતાની જાતને કહું છું ને મને એના કદમો તલે એના પગ પાસે મને જગ્યા જોવે છે, તો શહેજાદી કોને પોતાના કદમો પાસે જગ્યા આપશે? એ ઔરતને કે જે પરદેદાર ઔરત હશે.
તો ઝાને ગ્રામી આપણે વિચાર કરીએ કે આપણો પરદો એવો હોવો જોઈએ કે જમાનાના ઇમામ ખુશ થાય, શહેજાદી ખુશ થાય, આપણો એવો હિજાબ હોવો જોઈએ. આપણે ઝાફેરાની વાત કરી રહ્યા છીએ. ઝાફેરા કે છે, બીજી નેકી મારી ઈ છે કે કોઈ દિવસ એવું નથી બન્યું કે મોઝીને અઝાન કીધી હોય ને મેં અઝાનના જુમલા દોહરાવ્યા ન હોય. આપણે રિસ્કના અસબાબમાં શીખી ગયા કે મોઝીન અઝાન કહે તો તમે સાતમા ઇમામને હદીસ પ્રમાણે અઝાનના જુમલા શું કરો, દોહરાવો, એનાથી રિસ્કમાં વધારો થાય છે. અને ઝાફેરા કહે છે કે મોઝીનની અઝાનને દોહરાવ્યા સાથે સાથે ત્રીજી મારી નેકી છે કે તરત જ અવ્વલે વખત હું નમાઝ પઢું છું. કોઈ દિવસ એવું નથી બન્યું કે મારી સામે જમવાનું આવી ગયું હોય ને હું પહેલાં જમવા બેસી ગયું. કોઈ દિવસ મારી જિંદગીમાં હું જમવા બેઠી નથી ત્યાં સુધી જ્યાં સુધી હું અવ્વલે વખત નમાઝ ન પડી લો. જો મારા સામે કોઈ દિવસ જમવાનું બનીને તૈયાર આવી પણ જાય પણ જ્યાં સુધી હું અવ્વલે વખત નમાઝ ન પડી લઉં ત્યાં સુધી હું આજ સુધી કોઈ દિવસ જમવાને હાથ નથી લગાડ્યું. શાયદ આ ત્રણ નેકી એવી છે કે જે અલ્લાહને એટલી ગમી કે કયામતમાં મારા આમાલ આ કોહે અહદ એટલે કે અહદના પહાડ કરતાં પણ ભારી દેખાડમ. તો અઝાન ગ્રામી આપણે પણ આ સ્ત્રીથી શીખીએ અને આપણે પણ ખુદા પાસે દુઆ કરીએ કે ખુદા આપણને બહેતરીન હિજાબ કરવાની તૌફીક આપે, આપણને અવ્વલે વખત નમાઝ પડવાની તૌફીક આપે. ખરેખર ઝાફેરાની જે અઝમત છે એટલી બધી બુલંદ થઈ ગઈ કે પયગંબરે ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની જે પત્ની હતા એણે આગળ વધીને મુબારકબાદી આપી. એણે કીધું કે એ ઝાફેરા તને મુબારક હો, અગર તારી આવી નેકી છે તો દુનિયાને આખરતમાં તને ખરેખર કામયાબી જ કામયાબી છે અને દુનિયાને આખરતની બધી ખેર અને ભલાઈ તને મળવી જ જોઈએ કેમ કે તારા આમાલ આવા સારા છે. તો વિચાર કરો કે પયગંબરે ખુદાની જે પત્ની હતા એ મુબારકબાદ આપી રહ્યા હતા કે દુનિયાને આખરતમાં કામયાબી તે મેળવી લીધી. તો બસ આપણે પણ દુનિયાને આખરતમાં કામયાબી નમાઝથી મેળવી શકશું અઝાને ગ્રામી. બીજી વસ્તુ એ કે આપણે જાણીએ છીએ કે નમાઝ અવ્વલે વખત પડવા સાથે સાથે ઘણી બધી મુસ્તાબ નમાઝો પણ છે, જેમ કે નમાઝ એ શબ. તો છઠ્ઠા ઇમામ વસાયેલું શિયામાં ફરમાવે છે કે જે નમાઝે શબ નથી પડતા એ અમારા શિયામાંથી નથી. નમાઝે શબ પડવી એ શિયાની નિશાની છે. અને અગર અઝાને ગિરામી અગર આપણે નમાઝે શબનો સમય તો બધાને ખબર છે કે તમે સવારની નમાઝ સુબહનો જે વખત છે એ પહેલાં આપણે નમાઝે શબ પડવાનો વખત હોય. પણ અગર ધારો કે આપણે સવારે નથી જ ઉઠી શકતા અને આપણે રાત્રે નમાઝે શબ પડીને સુવા માંગીએ છીએ તો આકાય સિસ્તાની અલેઉ રહેમાએ આપણને ઇજાજત આપી છે કે અગર તમને લાગે છે કે તમારે નમાઝે શબ સવારે ઉઠીને નહીં પડાશે તો તમે મગરીબ ઈશાની નમાઝ પછી બી પડી શકો છો. રાત્રે ગમે ત્યારે સુવા પહેલાં 11 વાગે 12 વાગે જ્યારે તમને સમય મળે તમે પડી શકો છો. હવે ધારો કે આજે મેં અલાર્મ રાખી નમાઝે શબ માટે પણ હવે હું સવારે જ્યારે ઉઠી તો નમાઝે સુબહનો સમય થઈ ગયો હતો તો નમાઝે શબ તો ન પડી શકે. હવે તો પણ ઓલમા કહે છે કે તમે સવારની નમાઝ પછી આ નમાઝની કઝા પડો, નમાઝે શબની કઝા પડો, આમાં પણ બહુ જ સવાબ છે. અને નમાઝે શબના ફાયદા તો બધા પાસે વઝીફો છે, ઘરમાં મજમો, એમાં કેટલા ફાયદા લખ્યા છે બધાને ખબર છે. કમસેકમ 25 ફાયદા તો લખેલા જ છે કે નમાઝે શબના શું ફાયદા છે. અને જન્નતના દરજ્જાઓમાં બલંદ બલંદ દરજ્જાને દરજ્જા ઇલીન પર જેને જવું હોય, જે બલંદ દરજ્જા છે, બધાને એક સરખા દરજ્જા નહીં મળશે, તો જેને બલંદ દરજ્જા સુધી પહોંચવું હોય એ નમાઝે શબ પડે. અને બીજી વસ્તુ, નમાઝે મુસ્તાબ કે જે નાફેલા નમાઝ છે, સવારની નમાઝ જ્યારે આપણે પડે સુબહ નમાઝ પછી 2 રકાત નાફેલા છે એ પહેલાં પડવાની હોય છે. ઝોહર અસરની નાફેલા જે છે એ પણ આપણને ખબર છે કે ઝોહરની 8 રકાત નાફેલા છે, અસરની 8 રકાત નાફેલા છે, મગરીબ બાદ જે છે એ 4 રકાત નાફેલા છે અને ઈશા પછી જે છે એ 2 રકાત નમાઝ જે છે એ બેસીને પડવાની હોય છે, 1 રકાતમાં શુમાર થાય. આ ટોટલ 51 રકાત નમાઝ છે. તો હવે આપણે શિયા છે તો શિયાની નમાઝ કેવી હોવી જોઈએ? તો શિયાની કોશિશ હોવી જોઈએ કે એ 51 રકાત નમાઝ પડે. તો આપણે એમ થાય બાપરે આટલી બધી નમાઝ કઈ રીતે પડશું? તો આવો આપણે જોઈએ કે તારીખમાં એક શખ્સિયત હતી કે તેણે જે છે એ બધી નમાઝો પડી અને આપણને બતાવ્યું કે ખરેખર ઇન્સાન નિયત કરે, ઇસ્તેકામત સાથે જો એ નમાઝો પડે તો એ પડી શકે છે. સફવાન બિન યહિયા એ શખ્સિયત છે કે જેણે પોતાના દોસ્ત અબ્દુલ્લા ઇબ્ને જુંદુબ અને અલી બિન નોમાન સાથે ખાને કાબા પાસે વાયદો કર્યો. આ વાયદો ત્રણ દોસ્તોએ શું કર્યો? ત્રણ દોસ્તોએ એવો વાયદો કર્યો કે આપણામાંથી જે પહેલાં દુનિયાથી વયું જશે તો બીજા બે એની નમાઝ પણ પડશે, એના રોઝા પણ 1 મહિનાના રાખશે અને એની ઝકાત પણ આપશે.
હવે થયું એવું કે અહીં સફવાન બિન યહિયા અને અબ્દુલ્લા બિન જુંદુબ અને અલી બિન નોમાન ત્રણે ખાને કાબા પર એક સાથે વાયદો કર્યો, કરાર કર્યો, અને અલ્લાહની મસલેહત પ્રમાણે બંને એક સાથે દુનિયાથી ચાલ્યા ગયા. સફવાન એકલા રહી ગયા, સફવાન બિન યહિયા રહી ગયા, અને અબ્દુલ્લા બિન જુંદુબ અલી બિન નોમાન બંને જે છે એ અલ્લાહ પાસે વયા ગયા, બંને અલ્લાહને પ્યારા થઈ ગયા. અને જ્યારે બંને આ ફાની દુનિયા છોડીને કૂચ કરી ગયા, તો હવે કેમ કે ખાને કાબા પાસે વાયદો કર્યો હતો અને વાયદો તોડી શકાય નહીં, તો આપણે વિચાર થાય કે હવે સફવાન બિન યહિયા વાયદો કર્યો હતો તો કેટલી નમાઝ પડશે? 70 રકાત પડશે ને, 70 પોતાની, 70 અબ્દુલ્લાની ને 70 અલી બિન નોમાનની. ને અઝીઝો, આવા શિયા હોવા જોઈએ કે જે સફવાન બિન યહિયા હતા એણે 51 રકાત નમાઝ પોતાની પડી, 51 રકાત એ અબ્દુલ્લા બિન જુંદુબની પડી, 51 રકાત નમાઝ એને અલી બિન નોમાનની પડી. હવે તમે 51 + 51 + 51 નો હિસાબ ઘરે જઈને કરી લેજો કેટલી રકાત નમાઝ થાય. પછી 3 મહિનાના રોઝા રાખતા હતા, એક વાજિબ માહે રમઝાનના રોઝા પોતાના રાખે, પછીના મહિનામાં એના દોસ્તના રોઝા અને પછીના મહિનામાં એના ત્રીજા દોસ્તના રોઝા રાખે, અને વર્ષમાં 3 વાર ઝકાત કાઢતા હતા. તો હવે અગર આવા શિયા આટલી બધી નમાઝો પડી શકે તો આપણે આટલી બધી નમાઝો પડવા માટે કેમ ગભરાઈએ છીએ? અને જરૂરી નથી કે આપણે બધું એક હારે જ 51થી જ શરૂ કરી દઈએ, પણ આપણે 2 રકાત તો વધારીએ, ધીરે ધીરે 2 રકાતની આદત થાય પછી બીજી 2 રકાત વધારીએ. અને ખબર છે આ લોકોનો મરતબો શું છે? સફવાન બિન યહિયા આવી રીતે જ્યારે 51 + 51 + 51 આટલી બધી નમાઝો પડી ને આટલા રોઝા રાખ્યા અને 3 વખત ઝકાત આપી, તો એના જમાનાના ઇમામ ઇમામે મોહમ્મદ તકી અલી સલામ હતા, જ્યારે એમને ખબર પડી કે સફવાન બિન યહિયા દુનિયાથી ગુજરી ગયા છે, જ્યારે એમની મોત થઈ, તો ઇમામે મોહમ્મદ તકીએ પોતે કફન અને કાફુર પોતાના પાસેથી મોકલ્યું. અને એ વખતે 7મા ઇમામના દીકરા ઇસ્માઇલ હતા, કે ઇમામે મોહમ્મદ તકીએ ઇસ્માઇલને કીધું કે તમે આની નમાઝે જનાઝા પડો, કેમ કે આ એવી શખ્સિયત છે કે જેના દોસ્તો માટે એટલી બધી નમાઝો પડી, એટલા રોઝા રાખ્યા, એટલી ઝકાત આપી. તો આ શિયા છે. તો અઝાને ગ્રામી જેવી રીતે વિદ્યાર્થીઓ હોય તો ઘણા માંડ 35 માર્કે ધક્કા મારી બનીને પાસ થતા હોય, ઘણા 50 અને ઘણા 70, ઘણા 80, ઘણા 90 અને ઘણા 100. હવે આપણે કેટલા કેવા શિયા છે એ આપણે જોવાનું છે. ધક્કા મારો 70 રકાત તો આપણે બધા જ પડી લઈએ છીએ, બરાબર ને? આપણે 70 આપણા પર વાજિબ છે, એટલે એ આપણે પર વાજિબ છે, એટલે આપણે પડી જ રહીએ છીએ. એક સલવાત પડીએ મોહમ્મદ વાલે મોહમ્મદ પર. સ્વલ્લે અલા મોહમ્મદ વાલે જેલ ફરજોમ ફરજના બેન. તો 70 રકાત તો આપણા પર વાજિબ છે, એટલે એ તો આપણે પડી જ લઈએ છીએ. પણ અઝીઝાને ગિરામી, શું આપણે નાફેલા નમાઝો પડવાની કોશિશ કરીએ છીએ? શું આપણે મુસ્તાબ નમાઝો પડવાની કોશિશ કરીએ છીએ? હું તમને કીધું કે એક સાથે આપણે 51 રકાતમાં આપણે જે છે એ તરત જ આગળ નહીં વધી શકશું, 2 રકાત આપણે વધારીએ રોજની, કે પહેલાં આપણે 2 રકાતની આદત થાય પછી આપણે 4 રકાત વધારીએ. ઓલમાં કહે છે ધીરે ધીરે આગળ વધો, અને આ રીતે આપણી નમાઝોને તમે વધારો. જાયા ન જાયગી કભી મહેનત નમાઝ કી, અલ્લાહ દેને વાલા હૈ કિંમત નમાઝ કી, ઉગબા ખુદ ખુલેગા હશ્ર મેં એ બે નમાઝીઓ, ખુદ હી ગવાએ બેઠે હો દૌલત નમાઝ કી, ખંજર ચા ગલે પર હુસૈન ઇબ્ન અલી કી, ફિર ભી ન તોડી આપને નિયત નમાઝ કી. સલવાત અલ્લાહુમ્મા સલ્લે અલા મોહમ્મદ વાલે મોહમ્મદ વજ્જિલ ફરજહું ફરજના. અઝાને ગિરામી, ધક્કા મારો વાળી નમાઝી માટે કીધું, આ કોના માટે કીધું? અમુક બચ્ચાઓ માટે, અમુક જવાન લોકો માટે, કે જેના મા બાપ અમને કહે છે કે અમારા બાળકો જ્યારે નમાઝ પડતા હોય ને તમારે માથા પર જ ઊભો રહેવું પડે. કેમ કે જેટલી વાર અમે ધક્કા મારી મારીને એને મુસલ્લા સુધી પહેલાં તો અમારે લાવવા પડે, અને મુસલ્લા સુધી લાવીએ પછી બી અમારે ચોકીદાર પહેરેદારની જેમ બેસવું પડે. જ્યાં સુધી અમે બેસીએ માથા પર ત્યારે જ બચ્ચાઓ નમાઝ પડે છે, ને એમાં જરાક આડા અવડા થયા એટલે નમાઝ સુપરફાસ્ટ ટ્રેનની જેમ ને સુપરફાસ્ટ પ્લેનની જેમ એવી ભગાવી નાખે. આવી ધક્કો મારોવાળી નમાઝ અઝીઝાને ગિરામી પડશું તો પછી આ નમાઝ કઈ રીતે કાબિલે કબૂલ થશે? રસૂલ ઇસ્લામ સલ્લલ્લાહુ અલૈહી વસલ્લમ જે છે એ કહે છે એક ઈ જમાનામાં કે એક વખત જે છે એ કોઈકે પૂછ્યું કે સૌથી મોટો ચોર કોણ છે,
અને શું નમાઝમાં ચોરી થઈ શકે છે? તો કે સૌથી મોટો ચોરી કે જે નમાઝમાં ચોરી કરે. તો રસૂલ ઇસ્લામ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમને પૂછ્યું કે નમાઝમાં ચોરી વળી કઈ રીતે થઈ શકે? ત્યારે રસૂલ ઇસ્લામે સમજાવ્યું કે હા, નમાઝમાં ચોરી એ રીતે કે સરખી રીતે રૂકુનો અદા કરવા, સરખી રીતે રૂકુ અને સજદા ન અદા કરવા એ નમાઝમાં ચોરી ગણાય છે. કે જ્યારે નમાઝ પડીએ છે બચ્ચા લોકોને જવાનો, તો ક્યારેક ક્યારેક એવી નમાઝ પડે છે પરાણે પરાણે ધક્કા મારીને પરાવી પડે, એવી નમાઝ ન પડી, એવી નમાઝ પડી કે જેથી પરવરદિગારે આલમ ખુશ થઈ જાય. તો કહે છે કે સૌથી મોટો ચોરી છે કે જે નમાઝના રૂકુ અને સજદામાં એવી રીતે નમાઝ પડે કે ખરેખરી ચોરી કહેવાશે. એટલે નમાઝના અરકાન અને એની જે વાજિબાત છે એ વાજિબાત સહી તૌર પર ન પડવું એ નમાઝ ન પડવા બરાબર છે. આ નમાઝ ન પડવા બરાબર છે એટલે કે તમે જ્યારે નમાઝ પઢો તો એના રૂકુ એના સજદા એવી રીતે નમાઝ પઢો કે જેવી રીતે નમાઝ પડવી જોઈએ. અને હદીસમાં મળે છે કે જ્યારે આપણે નમાઝની વાજિબાતને અદા કરીએ, એના અરકાન સરખી રીતે અદા કરીએ, ઇતમિનાન શાંતિથી શું પડીએ છીએ અને આપણે નમાઝમાં શું બોલીએ છીએ, જે અરબીમાં આપણે આખી નમાઝ છે, દાખલા તરીકે બેહાઉલિલ્લાહે, તો બેહાઉલિલ્લાહેમાં આપણે શું બોલીએ છીએ, આપણે આ નમાઝના અરકાન સમજીને અને ગૌરફિક્ર સાથે અદા કરીએ, તો આ નમાઝ નૂરાનિયત સાથે ઉપર જશે. અને જ્યારે આ નમાઝ નૂરાનિયત સાથે નૂર બનીને ઉપર જશે તો બધા આસમાનના દરવાજા એના માટે ખુલી જશે. અને નમાઝ જે છે એ પોતે કહેશે કે તે મારી હિફાઝત કરી, તે મને બાકી રાખી, તો અલ્લાહ તને બી આબાદ કરે, તને બાકી રાખે, તારી હિફાઝત કરે. કેમ કે એના માટે નમાઝ નૂરાની તોર પર આસમાનમાં ગઈ, બધા આસમાનના દરવાજા ખુલી ગયા. અને અલ્લાહ કહે છે આવા નમાઝી પર સલવાત છે ને રહેમત છે કે જેની નમાઝ નૂર બનીને ગઈ તો સાતે આસમાને કબૂલ કરી લીધી. અને નમાઝ પોતે દુઆ કરે છે કે અલ્લાહ તને આબાદ કરે, તે મને આબાદ કરી. પણ જો આપણે આવી નમાઝ પઢશું કે જે મેં આવા શબ્દો એ માટે વાપર્યા, ધક્કા મારું કે પરાણે પરાણે ઊંઘની હાલતમાં જબરજસ્તી કઝા થતી હોય ત્યારે, અને ક્યારેક આપણે એવી હાલતમાં નમાઝ અદા કરીએ છીએ કે એટલું જલ્દી પડીએ છીએ કે ના રૂકુનું ધ્યાન છે, ના સજદાનું ધ્યાન છે, ના માયના પર ગૌરવ ફિક્ર છે, શું પડી રહ્યા છે ખબર નથી, આવી જલ્દી જલ્દી નમાઝ પડીએ છીએ, તો એ નમાઝ જેના વાજિબાત અદા નથી થતા અને જેના અરકાન સરખી રીતે અદા નથી કરતા એ નમાઝ કેવી બનશે? કાળી, સ્યા. અને પછી જ્યારે એ આસમાન પર પ્રવાસ કરે, આસમાનનો એકે દરવાજો નથી ખુલતો. અને જ્યારે આસમાનનો એક પણ દરવાજો નથી ખુલતો, તો સલવાત કહે છે કે તે નમાઝ કહે છે કે તે મને બરબાદ કરી, અલ્લાહ તને બરબાદ કરશે. નમાઝ પોતે શું કહી દે છે કે તે મને બરબાદ કરી દીધી, હું આસમાન પર પ્રવાસ નથી કરી શકતી, અલ્લાહ તને બરબાદ કરે. હવે આવા જે નમાઝી હશે એની નમાઝ એના મોઢા પર મારી દેવામાં આવશે. કેમ કે એ નમાઝ કાબિલે કબૂલ નથી કે જે આપણે પરાણે પરાણે પડી રહ્યા. તો શિયા એવા ન હોવા જોઈએ કે જે નમાઝથી મોહબ્બત ન કરે. જે ખરેખર શિયા હશે એ તો એવી નમાઝ પડશે અઝીઝો, કે આવો કરબલાવાળાઓની નમાઝ જોઈએ, કેવી નમાઝ પડી કરબલાવાળાઓ. નમાઝનો સબક શીખો છે તો જનાબે સકીના પાસે શીખીએ કે જે આવા હાલતમાં પણ નમાઝ પડી રહી હતી. હા, અઝાદારો, કરબલામાં દરેક બચ્ચાઓએ નમાઝ માટે આપણે દર્શ આપ્યો છે. જનાબે મુસ્લિમ ઇબ્ને અકીલના ફરજંદો અહીં કાતિલ હાજર હતો, તો બે રકાત નમાઝ પડવાની ઇજાજત માંગે છે. સવારની નમાઝ ફરીઝો અદા કરી રહ્યા છે. અરે હા, અઝાદારો, આપણે જોઈએ મોલા હુસેનની ઝોહરની નમાઝ, કે મોલા હુસેન પર તીરોનો વરસાદ થઈ રહ્યો છે, શહીદ આગળ ઊભા છે, મુસ્લિમ ઇબ્ને ઔસજા ઊભા છે, ને અહીં ઝોહરની નમાઝ પડાઈ રહી છે. અહીં ઇમામ હુસેનની છેલ્લી નમાઝ જોઈએ કે કાતિલ માથા પર છે અને મોલાનો સજદો કયામત સુધી બાકી રહી ગયો. આજ મોલાની બહેન નમાઝે શબ પડી રહ્યા હતા. અઝાદારો, ઇમામ હુસેનનો શું પૈગામ છે? ઇમામ હુસેનનો છેલ્લો પૈગામ જનાબે ઝૈનબ સલામુલ્લાને શું હતો? કે બહેન, મને નમાઝે શબમાં યાદ કરજો. અઝાદારો, આજ બીબી ઝૈનબ સલામુલ્લા, આ બીબી સકીના, બીબી ઉમે કુલસુમ, અરે ઊંટની બરહના પીઠો પર તયમમ કરી કરીને નમાઝો પડી રહ્યા છે. અરે જનાબે ઝૈનબ જ્યારે બેસી નમાઝ પડે છે તો ચોથા ઇમામ કહે છે કે ફૂફી અમ્મા, મેં તમને ક્યારે બેસીને નમાઝ પડતા નથી જોયા. ત્યારે જનાબે ઝૈનબ સલામુલ્લાહ કહે છે કે એ સૈયદે સજ્જાદ, અરે જે ખાવાનું યઝીદ તરફથી આવે છે એટલું ઓછું હોય છે કે અમે બચ્ચાઓને આપી દઈએ છીએ, હવે અમારામાં તાકાત નથી, અરે મારામાં તાકાત નથી કે ઊભો રહીને હું નમાઝ પઢું, એટલે હું બે
બેસીને નમાઝ પઢું છું. આ અમારી શહેજાદીઓ અઝાદારો જે રીતે નમાઝ પઢી છે, અરે આપણે એનો વાસ્તો આપીને સવાલ કરીએ કે પરવરદિગાર તું અમને અરે સહી અને સાચી નમાઝ પઢવાની તૌફીક આપજે. હા અઝાદારો, આ બીબીઓ અને બચ્ચાઓના કાફેલો અરે એવી જગ્યાઓથી લઈ જવામાં આવે છે કે નોમાન, કે જ્યારે ચોથા ઇમામને કરબલાના વાકયા પછી 3 વર્ષ પછી મળે છે ત્યારે ચોથા ઇમામ કહે છે નોમાનને કે નોમાન, અરે દમિશ્કની 7 મુસીબતો. નોમાને પૂછ્યું, મોલા સૌથી વધારે મુસીબત ક્યાં પડી? કહ્યું, દમિશ્કની 7 મુસીબતો એવી હતી કે જે જમાનાએ અરે અમારા પર પડી છે, એ કોઈ દિવસ એવી મુસીબત નહીં પડી હશે. નોમાન, જ્યારે અમે ચાલતા હતા બજારોથી તો દુશ્મન તલવાર લઈને અમને ઘેલી લેતા હતા. નૌકા નેઝાની જે નેઝાની અણીઓ છે એ અણીઓથી અમને અઝિયત આપતા હતા, એ અણીઓ અમને ચુભાવતા હતા. અને નોમાન, અરે મારા બાબા હુસૈન ને ચચા અબ્બાસનું માથું અરે એ લોકો ઉછાલતા હતા, જ્યારે એ માથા પડી જતા હતા ઘોડાની ટાપોથી ચકદાતા હતા. અને જ્યારે મારી બહેન ઝૈનબ જ્યારે મારી ફૂફી ઝૈનબ કુલસુમ રોવા ચાહતા હતા તો હાય તાઝિયાના મારવામાં આવતા હતા. અને અકબર અને કાસિમનું માથું અરે નેઝા પરથી ઉછાલતા હતા. 52 મજમો છે. જ્યારે અકબર ને કાસિમનું માથું ઉછાળ્યું હશે હાય ઉમે ફરવા ઉમે લૈલા પર સુવિધી હશે. અને એ જ સરો જોઈને સકીના અને ફાતેમા જ્યારે રોતા તો એ લોકોને અઝિયત દેવામાં આવતી. નોમાન, અરે એવા કાફેલાને અમારા પસાર કર્યા એવી જગ્યાથી કે જ્યાં લોકોએ સડકતા અંગારાને આગ ફેંકી. નોમાન, મારા અમામામાં આગ લાગી ગઈ હતી. અઝાદારો આપણે સાંભળી લીધું, પણ ચોથા ઇમામના હાથ તો હડકડીઓમાં બંધાયેલા હતા, જેના માથા પર સડકતા અંગારો અને કોયલો પડ્યો હોય, આગ પડે એના હાથ બંધાયેલા હોય તો એ કઈ રીતે આગ હટાવે? અને ચોથા ઇમામ કે જે પથ્થરોનો વરસાદ થઈ રહ્યો હતો પણ બીબીઓના હાથ પૂછે પછે ગરદન બંધાયેલા હતા. અરે આપણા પર કોઈ કઈ ફેંકે તો તરત હાથથી આપણે રોકી લેતા હોય છે, પણ બધી બીબીઓના હાથ બંધાયેલા હતા જ્યારે પથ્થરોનો વરસાદ થતો હતો. હર બીબી લહુ લુહાણ હતી, કોઈને અરે કલાઈ, કોઈના પુષ્ટ પર પથ્થર, કોઈના માથા પર અરે દરેક બીબી લહુ લુહાણ હતી. અલાલાનતુલ્લાહ અલલ કૌમ સાલમીન ઇન્ના લિલ્લાહે વ ઇન્ના ઇલૈહે રાજીઉન. બિસ્મિલ્લાહિર રહમાન રહીમ. યા અલ્લાહ યા રહમાન યા રહીમ યા મુકલ્લિબલ કુલુબ સબ્બિત કલ્બી અલા દીનિક. અલ્લાહુમ્મા સલ્લી અલા મુહમ્મદ વ આલે મુહમ્મદ. પરવરદિગાર તને વાસ્તો અહેલે બૈત અલે મુસલામનો એ મેરે માલિકો માબૂદ. ઇમામે જમાનાના ઝહૂરમાં તાજીલ ફરમા, ઇમામના ઝહૂરમાં સહેલો આસાની ફરમા, ઇમામને પહેલી આવાઝ પર લબ્બે કહેવાની તૌફીક ઇનાયત, એના આવાન અનસાર તાબે અને ફરમા અબદાર શિયોમાંથી અમને કરાર દે. પરવરદિગાર અમારા કરીમ આખા રહીમ મોલા, અમે તારી પાસે કર કરીને દુઆ કરીએ છીએ. અબઝમમાંથી ઉઠી પહેલાં અમારા ગુનાહને કબીરા સગીરા માફ ફરમા, અમારા મરહુમીનની મગફરત ફરમા, અને જવારે માસુમીનમાં જગા ઇનાયત ફરમા. બાની મરલીસ હાજરીને મરલીસ હરેકની દિલી તમન્નાઓને હાજતોને પૂરી ફરમાવ. એ પરવરદિગાર અવલે વખ સાથે ખુશુ એ ખુશુ સાથે અવલે વખ નમાઝ પડવાની, નમાઝ એ શબ પડવાની અમે સર્વને તૌફીક ઇનાયત ફરમા. એ પરવરદિગાર અમને વસી હલા તેબો તાહે રૂહાની જસ્માની રિસ્ક ઇનાયત ફરમાવ. આજ રિસ્કને તારી રાહમાં વાપરવાની તૌફીક ઇનાયત ફરમા. પરવરદિગાર કોરોના વાયરસની વબાને નિસ્તો નાબૂદ કરી દે. અને ખુશુસી તોર પર મેં દુઆ કરી છે અહેલે બૈતના ચાહવડા તમામ અઝાદારને હિફઝો અમાન નસીબ ફરમાવ. એ પરવરદિગાર જલ્દ જલ્દ અમારે ઝિયારતના રસ્તાઓ ખોલી દે, અમને હજ્જો ઝિયારતથી મુશર્રફ ફરમાવ. એવી પરવરદિગાર દુનિયા અને આખિરતમાં અમને કામયાબી ઇનાયત ફરમાવ. એ પરવરદિગાર મારા કરીમ આકા, મારા રહીમ મોલા, અમે તારી પાસે કર કરીને દુઆ કરીએ છીએ. એ મારા માલિકો માબૂદ, તારા નેક બંદાઓએ જે જે દુઆ માંગી છે અને કયામત સુધી જેઓ માંગતા રહેશે એ બધામાં અમને નેક હિસ્સો કરાર દેજે. અને પરવરદિગાર ખાસ તારી બારગાહમાં અમારી અરશે જન્નતુલ બકીની વિરાન કબરોને તું મકબરામાં રોઝામાં તબદીલ કરી દે. એ પરવરદિગાર કરીમ આકા રહીમ મોલા,
જે જે અહીંયા પરવરદિગાર માઓ બેઠી છે એ બધાને પોતાના બાળકોની સહી તરબિયત કરવાની તૌફીક ઇનાયતા ફરમાવો. જે લાવલ છે ને ઓલાદે નરીના ઇનાયતા ફરમા. હામેલાને હમલને સલામત રાખજે અને પરવરદિગાર અમને ને અમારા બાળકોને સિરાતે મુસ્તકીમ પર કાયમ દાયમ રાખજે. આખરી વખત કર્મો પડવો શહાદતેન પડવું નસીબ ફરમાવજે. આખિરતની મંઝિલમાં તારી ફજલો કરમ સાથે પેશ આવજે. જહન્નમની આગથી બચાવજે અને જન્નતમાં મકામે મહેમૂદ સુધી પહોંચાડજે. રબ્બના તકબ્બલ મિન્ના ઇન્નકા અંત સમીઉન અલીમ. સુબહાન રબ્બિક રબ્બિલ ઇઝ્ઝતિ અમ્મા યસિફૂન વસલામુન અલલ મુરસલીન વલહમદુલિલ્લાહિ રબ્બિલ આલમીન.